જે પોઝિટિવ બ્રેથ હતો એ પણ અત્યારના આપણને નેગેટિવ ઝોનમાં જ કામકાજ કરતો દેખાઈ રહ્યો છે અને અત્યારના જો જોશું તો એકદમ ફ્લેટ કારોબાર છે સેન્સેક્સ અને નિફ્ટીમાં અને 10થી 16 બેઝિસ પોઈન્ટનો તમને એક નેગેટિવ ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં કામકાજ જોવા મળશે. મિડ કેપમાં અત્યારના 1% આપણે પ્યોર ઘટાડો જોઈ રહ્યા છીએ અને જો બેંક નિફ્ટીમાં નજર કરશું તો એકદમ ફ્લેટિશ ઝોનમાં કામકાજ કરી રહ્યું છે. મિડ કેપમાં નિયરલી 145 પોઈન્ટનું દબાણ છે 60,592ના લેવલ્સ પર. 25,914ના લેવલ અત્યારના નિફ્ટી બનાવી રહ્યું છે અને 84,150ના લેવલની આસપાસ તમને સેન્સેક્સ કામકાજ કરતું દેખાશે. બેંક નિફ્ટી પર નજર કરો તો 60,650ના લેવલની આસપાસ તમને કામકાજ કરતું દેખાશે. માર્કેટ બ્રેથ આજે નેગેટિવ રહ્યો છે. અહીંયા નિયરલી તમને 1,700 પ્લસ કાઉન્ટર્સમાં તમને વેચવાલી દેખાશે એઝ અગેન્સ્ટ 1,173 કાઉન્ટરમાં તમને ખરીદી સાથેનો અહીંયા ટ્રેડ દેખાશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો નિયરલી 2%ના ઘટાડા સાથે 11.42ના લેવલ પર ઇન્ડિયા વિક્સ અત્યારના ટ્રેડ કરી રહ્યું છે અને આજે જો જોઈએ તો સૌથી વધારે જે દબાણ આવી રહ્યું છે 1.25% એ આઈટીથી આપણને આવતા જોવા મળી રહ્યું છે. ત્યારબાદ CPSE, એનર્જી, ઇન્ડિયા ડિજિટલ આ બધામાં 0.5% આપણે દબાણ જોઈ રહ્યા છીએ. જે સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે એ આજે નિફ્ટી ઓટો ઇન્ડેક્સથી મળતો દેખાઈ રહ્યો છે. 0.5%ની મજબૂતી તમને અહીંયા જોવા મળશે. તો હોલ એન્ડ હોલ આજે આપણે જોઈએ તો એક દબાણ સાથેનો આપણે કારોબાર જોઈ રહ્યા છીએ. આગળ જો નજર કરીએ અને કઈ રીતના આપણે કામ કરીશું આપણે વાતચીત કરીશું પેડિગ્રી એડવાઇઝર્સના દિલીપ ભટ્ટ સાથે. દિલીપભાઈ ઘણું સ્વાગત છે. અને આપણે જો અત્યારના માર્કેટની મૂવમેન્ટ જોઈએ હવે ઘણી બધી અનસર્ટન્ટી હતી અને 26 જાન્યુઆરીથી જો બીજી ફેબ્રુઆરી સુધીનો આપણે જો ટાઈમ ફ્રેમ જોઈએ તો એમાં જે અનસર્ટન્ટી જે લોંગ ટાઈમ સુધી ચાલી હતી એ ખાસી એવી ક્લિયર આઉટ આપણે થતી દેખાય છે અને હવે જો જોઈએ તો માર્કેટ એક ઓપન ડોરથી આગળ વધવાની કોશિશ જરૂરથી કરી રહ્યું છે. કઈ રીતના તમે માર્કેટને જોઈ રહ્યા છો અને કઈ રીતના તમે રીડ કરી રહ્યા છો આગળ કઈ રીતના વધી શકે છે? દિલીપભાઈ અનમ્યુટ કરવું પડશે. ના નથી મને અવાજ આવતો તમારો સર. જી આઈ થિંક આપણે એમની સાથે ટચ બેઝ કરીશું. આઈ થિંક એમના ઓડિયોમાં કંઈ પ્રોબ્લેમ છે પણ આપણે નજર કરીશું. પણ એઝ આઈ સેડ કે માર્કેટની જો આપણે નજર કરો તો જે નેગેટિવના વાદળા હતા એ આપણને ખાસી એમાં ક્લેરિટી મળી. 26મી ફેબ્રુઆરી યુરોપિયન યુનિયન સાથે ડીલ થઈ, પછી બજેટ આવ્યું, પછી US સાથે આપણું એક ટેરિફ એગ્રીમેન્ટ થયું અને ત્યારબાદ ઓફકોર્સ આપણે RBI પોલિસી પણ આવતા જોઈને કઈ રીતના માર્કેટના મૂવમેન્ટને હવે ચેન્જ કરી શકે છે, કઈ રીતના હવે આપણે જોવું જોઈએ એના પર ઓફકોર્સ આપણે અત્યારના ચર્ચા કરીશું પેડિગ્રી એડવાઇઝર્સના દિલીપ ભટ્ટ સાથે. દિલીપભાઈ અવાજ આવે મારો તમને? લાઉડ એન્ડ ક્લિયર. તમને આવે છે? જી યસ સર. સો જે હું કહેતી હતી સર કે જે ઘણા બધા અનસર્ટન્ટી હતી એ હવે આપણને ક્લિયર આઉટ થતી દેખાઈ રહી છે. એટલીસ્ટ વી નો કે કઈ રીતના હવે આગળ કદાચ જઈ શકે છે માર્કેટ અને જે ડીલ અંગેની જે આપણે વાતચીત આપણે જોઈ અને જે અનસર્ટન્ટી હતી હવે આપણને ક્લિયર આઉટ થઈ છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટ કઈ રીતના લઈ રહ્યું છે? શું માર્કેટ ઇઝ રેડી ટુ go ahead? અમને એવું લાગે છે કે જેવી તમે બહુ સારી રીતે કીધું કે અનસર્ટન્ટી જે હતું that is gradually receding and diminishing. અને આપણે જોયું કે પોસ્ટ બજેટ ઘણી બધી વસ્તુ થઈ ગઈ. બજેટ વોઝ અ નોન ઇવેન્ટ. એમાં એક બે એક્સપેક્ટેશન હતા એ આવ્યા નહીં પણ માર્કેટ હેઝ જસ્ટ ફોરગોટન ધેટ. એના પછી આપણે જોયું કે US સાથે ડીલ થયું, EU સાથે ડીલ થયું અને લગાતાર મલેશિયા અને ઓસ્ટ્રેલિયા બધું ચાલુ જ છે. તો મને લાગે છે મોર ઇમ્પોર્ટન્ટ જે FII નું જે સેલિંગ હતું જે સૌથી મોટું હેડવિન્ડ હતું એ એકવાર એટલીસ્ટ આપણે એમ કહી શકાય કે એ લોકો વેચવાનું એ લોકોએ રોકી લીધું છે, થોડું ઘણું લીધું છે. હોપફુલી ઇફ ધેટ ઓલ્સો સ્ટોપ્સ મને લાગે આપણા માર્કેટને બહુ સારી રીતે બહુ સારું રિસ્પાઇટ મળશે.
અને સેકન્ડલી આ જે એક બે દિવસમાં આઈ થિંક ઓલમોસ્ટ ધ એન્ટાયર રિઝલ્ટ્સ વિલ બી આઉટ ઇન ધીસ રિઝલ્ટ સીઝન ફોર ડિસેમ્બર ક્વાર્ટર. પણ એક જરૂર કહેવું જોઈએ કે મોર દેન 55 to 60% જે રિઝલ્ટ્સ આવ્યા અને એમાંથી પણ મેજોરિટી જે હેવી વેટ્સ હતા, I think mostly almost all of them in that 55-60% એનું જે actual results હતું એ ઉમ્મીદ કરતા બહુ સારું આવ્યું અને that itself is a big positive. તો મને લાગે જે ઇકોનોમિક ગ્રોથની જે વાત આપણે જીડીપી ગ્રોથની વાત કરીએ 8% ની આસપાસ અને એના બેકગ્રાઉન્ડમાં આ રિઝલ્ટ આપણે જોશું તો એવું લાગે છે કે નહીં, this results are confirming the GDP growth of around 8%. અને એવું જ લાગે છે કે as we go forward, as uncertainties reduce, I think markets થોડા જરા હજી સ્ટેબિલાઇઝ થઈને will like to look for a new direction. પણ મારા હિસાબે આ બધું હજી થોડું જરા one should be little more careful, need not be so much in a hurry to buy. હજી લાગે છે કે હજી એક ક્વાર્ટર જૂન ક્વાર્ટરની આસપાસ અમને લાગે છે કે ક્લેરિટી બહુ સારી રીતે આવી જશે. But till that time, આપણે સ્ટોકને ચેઝ નહીં કરવું જોઈએ. One should wait and watch and one should buy gradually, buy at the dips. ઓકે, તો બાય એટ ધ ડિપ્સ એટલે હજી સ્ટોક સ્પેસિફિક આપણે રહીશું. પણ દિલીપભાઈ, કઈ એવી સિગ્નલ્સ મળશે, કયા એવા તમે ડાયરેક્શન્સ જોવા માંગશો કે માર્કેટ આગળ વધી શકે, કયા એવા ફેક્ટર્સ તમે જોઈ રહ્યા છો કે આગળ જતાં માર્કેટને એક પુશ કરશે? કારણ કે ડોર તો હવે ઓપન થઈ ગયા છે, હવે એક પુશની જરૂરિયાત છે, રાઈટ? શું એ કંપની રિઝલ્ટ્સ હશે, ડોમેસ્ટિક પરફોર્મન્સ હશે, ગ્લોબલ હેડવિન્ડ્સ હશે, કઈ રીતના માર્કેટને એક હવે શ્યોરિટી જોઈએ છે? બિલકુલ, મને લાગે છે કે હજી થોડા ઘણા સિગ્નલ્સ જરા ક્લોઝલી વોચ કરવું જોઈએ. એક તો છે કે ક્રેડિટ ગ્રોથ શું આવશે આ ક્વાર્ટરમાં, because credit growth definitely indicates the kind of momentum and pickup in the economic activity. તો આપણે SBI ના જે ચેરમેન હતા એને બહુ સારી રીતે કીધું કે they are still showing about 13-14% credit growth, which is very decent. જો ઇન્ડિયાનું નંબર 1 બેંકનું 13-14% ક્રેડિટ ગ્રોથ હોય તો એ સારું જ કહેવાય. અને ઇવન ફોર ધીસ કરન્ટ ક્વાર્ટર ફોર જાન્યુઆરી ટુ માર્ચ ઇઝ એક્સપેક્ટિંગ ધ સેમ. મને લાગે ધીસ ઇઝ ધ કન્ફર્મેશન વિચ ઇઝ વોટ વિલ બી વન ઓફ ધ ફેક્ટર્સ. સેકન્ડ, મને લાગે કે post the deal with US, whether the exports have started picking up and once along with the exports, whether the rupee decline is going to stop. અને આપણે હજી પણ એક ફેક્ટર લઈ લઈએ કે FII નું સેલિંગ પોઈન્ટ કદાચ બંધ થઈ ગયું તો એ પણ હેલ્પ કરશે રૂપીને. તો મને લાગે છે ઓવરઓલ ધીસ 2-3 ફેક્ટર્સ વિલ બી લુકડ આફ્ટર. સેકન્ડ, ઓફકોર્સ આ જે ક્વાર્ટરનું રિઝલ્ટ બધાના આવ્યા તો કદાચ અમને ફોર 26-27 નિફ્ટી EPS નું કેટલું અપગ્રેડ આવશે ફોર 26-27, આ એક જરા everybody will be keen to watch. So મને લાગે these 3-4 factors will definitely help us to decide. અને પછી apart from the macro factors, I think the uncertainty on the software, એ તો કદાચ that is factored in already. The worst is getting factored in right now in that. So એક સોફ્ટવેરને છોડીને બીજા બધા મને લાગે it will show a reasonably it will be monitored so closely. For example, whether auto momentum continues, FMCG pickup happens, whether infra orders and the execution, whether that happens. I think these 3-4 factors will continue to be on the radar of everyone. એબ્સોલ્યુટલી. તો એક હવે એવો ટાઈમ આવશે કે વીલ હેવ ટુ પરફોર્મ એન્ડ શો. જ્યારે આપણે કોર્પોરેટ્સની વાત કરી રહ્યા છીએ, જ્યારે આપણે બેંક્સની વાત કરી રહ્યા છીએ, જે ક્રેડિટ ગ્રોથ અત્યારના આપણે ઉપર જતા જોઈ રહ્યા છીએ, સસ્ટેન થવો ઘણો જરૂરી છે. પણ તમે બીજી જે એક ફેક્ટર જે માર્કેટને સતત સતાવી રહ્યું છે એ છે FII ફેક્ટર. અને FIIનું ઘણું આપણે વોલેટાઇલ નેચર જોયો છે. બટ હેવિંગ ધીસ ડીલ સાઇન્ડ, કઈ રીતના તમે જુઓ છો કે FIIsનું હવે વલણ શું બદલતા તમે જોઈ રહ્યા છો અને FIIsની રીએન્ટ્રી કેટલી અત્યારના ઇમ્પોર્ટન્ટ છે કે નથી માર્કેટ્સ માટે ટુ ગો અહેડ?
Very good question, but very difficult to answer that particular thing. Because આપણે જોયું છેલ્લા 1-1.5 વર્ષમાં જેવી રીતે FIs એ વેચ્યું અને ઘણા બધા લોકો એ પણ મિસ કરી નાખ્યું કે why they are selling. We saw that a lot of people kept on telling us that India is the best place. We all said India is the best place to invest. અને આપણે જોયું exactly reverse જે FI કરે છે અહીંયા ઇન્ડિયામાં. So મને લાગે some of the factors like the absence of AI was felt very conspicuously. And આપણે જોયું કે countries like Korea, Japan, પછી of course westમાં તો US તો છે જ, ઘણા બધા select pockets performed very well on the back of the AI, which was the missing link as far as India is concerned. So મને લાગે unless and until some of those things changes out over there, so it થશે sooner or later. As we can see, even the AI related stocks are coming down, and that is where India gradually એકવાર prominence માં આવી જશે, બધાની નજરમાં આવી જશે અને બધા ના રડારમાં once again આવી જશે. તો એવું લાગે કે FIs buying in India, that is something when that is going to start in a reasonable, sustainable way with a momentum. તો એ જરા હજી સુધી એમાં ક્લેરિટી નથી. અને મને લાગે it is also a lot to do with macro politics, geopolitics which is happening. So I think some of those factors will always remain in the background. અને FIs કદાચ એક quarter છોડીને they might come back. That is very much possible. But I think FIs, we all know, is going to play a very crucial role if our index has to move to a new level and sustainable growth for that. Yes, so દિલીપભાઈ, એવું જ માનીને આપણે ચાલવું જોઈએ કે AI is the deciding factors for the FIIs to go in a country and invest in a country. શું બીજા જે આપણે સસ્ટેનેબલ ફંડામેન્ટલ વેલ્યુ લેવલ્સ એ લોકો નથી જોતા? શું અત્યારના સંજોગોમાં એ જ આપણે માનીને ચાલી શકાય? એવું લાગે જેવી રીતે સિલેક્ટ કન્ટ્રીઝ જેમાં આપણે જોયું કે their index return has been phenomenal, like Kospi last year gave almost 60% return if I am correct. Japanese Nikkei gave a very good return. I think we have seen what's happened in Dow Jones and Nasdaq over there. અને આ બધામાં તમે જોશો કે ex AI related stocks, they have not participated so much in the overall movement. So એના ઉપરથી લાગી રહ્યું છે કે that was one of the things which we missed out in analyzing our Indian markets and reading the FIs. So જેવી રીતે મેં હમણાં કીધું કે now that AI stocks are coming down, AI fancy is slightly getting diluted. So ત્યાં કદાચ India might come into the picture, might come into play in a reasonably big way, because આપણી economy just 7.5-8% નું જે growth છે, I think that obviously qualifies India as one of the best places where going forward જે પૈસા rotate થઈ રહ્યા છે between various countries, it will sooner or later rotate into India also. એબ્સોલ્યુટલી. તો યસ, મે બી આપણે હવે એ ચેન્જ જોઈ શકીશું ને એ ચેન્જ જો આવે છે તો આપણે વી વોન્ટ ટુ બી વન સ્ટેપ અહેડ અને કઈ રીતના આપણે ઇન્વેસ્ટ કરીશું એ પણ જાણીશું. પણ લઈ લઈશું બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયા રહેજો.
પછી આપનું સ્વાગત છે ને આપણે વાતચીત કરી રહ્યા છીએ પેડિગ્રી એડવાઇઝર્સના દિલીપ ભાટ સાથે. દિલીપભાઈ, તો જે કરંટ સિચ્યુએશન છે અને જે પણ ઇફેક્ટ આપણે જોઈશું યુએસ અને EU ટ્રેડ ડીલની, એ હજી એને આવતા વાર લાગશે, હજી ઇમ્પ્લિમેન્ટ થતાં વાર લાગશે અને એની ઇફેક્ટ આવતા બી વાર લાગશે. મીન ટાઈમ કઈ રીતના હવે સ્ટ્રેટેજી આપણે વાપરીશું, કયા પરિબળો જોઈને આપણે ઇન્વેસ્ટમેન્ટ એવન્યુઝ શોધી શકીએ છીએ અને ઇન્વેસ્ટ કરી શકીએ છીએ? ઓવરઓલ તમે જોશો કે આજે જે કઈ ડાઉટ હતું, જે કઈ સસ્પેન્સ હતું, એના લીધે જે ધ વોલેટિલિટી જે માર્કેટમાં આવી ગઈ એના લીધે, અને ધ વે ધ માર્કેટ્સ ઓલ્સો રિએક્ટેડ એટ ટાઈમ્સ, તો મને લાગે ટુ અ ગ્રેટ એક્સટેન્ટ ધેટ અનસર્ટનિટી ઇઝ નાઉ બિહાઇન્ડ અસ. મને લાગે માર્કેટ્સ they always look at the future અને ફ્યુચર કેવી રીતે અનફોલ્ડ થવાનું છે. At this level, overall, I think to expect that because of the trade deal, some sectors have to move, then we have to focus more on the textiles, because મને લાગે textiles was one of the sectors which was impacting them. But overall, one of the biggest winners certainly remains the pharmaceuticals, because pharmaceuticals escaped that. And pharmaceuticals માં overall growth prospect પણ સારા છે. So we should focus on pharmaceuticals. We should focus on textiles. And to some extent in the auto space, auto ancillary માં જેવી રીતે ભારત ફોર્જ છે, જેવી રીતે I think Bharat Forge is the leading company in that particular segment. Some of the auto ancillary, Motherson Sumi che. So I think some of those people will benefit. So these 3-4 sectors ma one should focus on. And luggage ke on a slightly longer term basis, some of these sectors can give a very good return, the stocks within that space. જે રીતના આપણે આઈટી પર એક વ્યૂ લેવો હોય તો કઈ રીતના અત્યારના જોવાનું નહીં જોવાનું, એક ઓફકોર્સ ગ્લોબલ હેડવિન્ડ્સ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ કે અત્યારના આપણે ડોમેસ્ટિક વ્યૂથી જોઈએ કે ફ્યુચરિસ્ટિક વે સાથે જો જોવું હોય તો કઈ રીતના પ્લેસ કરી શકાય આપણા પોર્ટફોલિયોમાં? If you don't mind, તમે રિપીટ કરશો તમારું ક્વેશ્ચન? સેક્ટર પર જો નજર રાખવી હોય તો કઈ રીતના રાખીશું અહીંયા? So your question is कि आपने export focused રાખીએ કે domestic focused રાખીએ? That's your question? યા, કઈ રીતના જો નિવેશ કરવું હોય તો કઈ રીતના કરીશું અહીંયા આ સેક્ટરમાં? So our call basically is like, as what we said, કે આ 3-4 સેક્ટર જેનું હમણાં જિકર કરી અમે, કે auto ancillaries, પછી pharmaceuticals, પછી textiles. I think some of these sectors will continue, should be the one where we should focus on. Main auto space ma mane lage one should wait, one should have a little wait and watch approach, because auto sector ma je main automobile companies છે એ બધાના valuations are very rich. And looking at the way the trade deals have happened with Europe and with USA, કદાચ આ sector which is basically now relying on selling premium cars, એ premium car ને કદાચ એક threat આવી શકે in next 1.5-2 years, because auto sector has been largely driven not by the small cars but by the premium cars. અને એ premium car માં જેવી રીતે duty reduction આવી છે, કદાચ this can pose some kind of threat to the growth. So I think it will be a mixed bag still. And second, of course, one should focus internally, which is, I would say, something like the FMCG and the white goods segment. The Haji Sudhi has not performed anything great in terms of the volume numbers. They have every possibility that they can start bouncing back very gradually. So આ બંને સેક્ટરમાં પણ ધ્યાન આપી શકાય.
તો એફએમસીજી અને ઓટો એન્સિલરી, ઓટો સેક્ટર, ટેક્સટાઇલ્સ અહીંયા તમે નજર રાખી શકો છો, ને સાથે ઓફકોર્સ ફાર્મા સેક્ટર, આ બધા સેક્ટર જે છે એ પ્રોમિસિંગ આવતા દિવસોમાં બની શકે છે. તો અહીંયા આપણે નિવેશની ઓફકોર્સ અહીંયા એક સ્ટ્રેટેજી બનાવી શકીએ છીએ. પણ ઓન દેટ નોટ દિલીપભાઈ, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ, અને એ સાથે જ મને પ્રાપ્ત રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.